સો હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ માય ન્યૂ મિની વ્લોગ. અને આ મિની વ્લોગ છે ત્રીજો, અને આમાં હું તમને એક વિડીયો દેખાડવા માગું છું. તો એ વિડીયો તમે જુઓ અને ફૂલ એન્જોય કરો, અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કરો એન્જોય, જુઓ વિડીયો. मतलब वो अलग ही लेवल का बंदा था। अरे बाप रे।